ચાલી રહ્યા છે, તો સ્ટોક સ્પેસિફિક તમે ક્યાં વ્યૂ રાખી રહ્યા છો? સ્ટોક સ્પેસિફિક વાત કરીએ તો આગળ પણ અમે એક વખત એસ્ટ્રા માઇક્રો આપેલો છે અને એ સ્ટોક પર આજે ફોકસ છે. 1620 લેવલની ઉપર સ્ટોક સારી મજબૂતાઈ દેખાડશે અને સ્ટોકમાં અપસાઇડ ટાર્ગેટ 1800, 2100 અને 2380 સુધીના તમને જોવા મળી શકે. નીચેની સાઈડ 2355 સપોર્ટ તરીકે કામ કરે, એટલે સ્ટોપ લોસ તમે એનો રાખી શકો અને ઓવરઓલ વ્યૂ મિડ ટુ લોંગ ટર્મનું રહેશે. ટુ લોંગ ટર્મ માટે એસ્ટ્રા માઇક્રો, ખાસ કરીને ડિફેન્સ થીમ, અને ડિફેન્સ થીમ જે પણ હાઇલાઇટ થઈ રહી છે અહીંયા સારી તેજીનું એક્શન, તો અહીંયા બી ખાસ કરીને એક્શન જોવા મળી શકે. તો આ તમારી પિક થઈ ગઈ એસ્ટ્રા માઇક્રો. મિડ ટુ લોંગ ટર્મ માટે ખાસ કરીને તમે અહીંયા ફોકસ કરી શકો છો. એસએલ અને ટાર્ગેટ જે ખાસ કરીને અહીંયાથી ફોકસ કરીશું.